આ વિડીયો શૂટ કરતી વખતે હું ઓડિયો રેકોર્ડિંગ ચાલુ કરવાનું ભૂલી ગયો હતો, એટલે વોઇસ ક્વોલિટી થોડી ખરાબ હશે, તો મને માફ કરી દેજો એના માટે. ઓવર. હેલો ગાઈઝ, આઈ એમ કલ ત્રિવેદી, ઓલસો નોન એઝ પરપોટો. તમારા બધાના સપોર્ટથી હું બૂમ પડાવી રહ્યો છું, અને આઈ હોપ કે તમારો સપોર્ટ આવી રીતે મને મળતો રહે અને હું બૂમ પડાવતો રહું. તો આજનો જે વિડીયો છે, ક્વેશ્ચન એન્ડ આન્સર, મને ઇન્સ્ટાગ્રામમાં જે બહુ બધા ક્વેશ્ચન્સ પૂછ્યા હતા એમાંથી મેં અમુક ક્વેશ્ચન ચૂઝ કર્યા છે, અને એ સવાલોના જવાબ હું આ વિડીયોમાં આપવાનો છું. તો લેટ્સ બિગિન. પહેલો ક્વેશ્ચન છે, તમારે ઉન્નતિ દી શું થાય? ઉન્નતિ પટેલ મારા ફ્રેન્ડ થાય, અને સૌથી પહેલાં અમે એક શૂટમાં મળ્યા હતા જેમાં એ મારા કો એક્ટર હતા. એ ગીતની લિંક અહીંયા ક્યાંક દેખાતી હશે તમને ઉપર, તો પરપોટો પહેણું પહેણું કરતા હતા સોંગમાં, મારા અપોઝિટમાં એ હતા. સેકન્ડ ક્વેશ્ચન છે, કલ્પ કે પરપોટો, સિલેક્ટ ઓનલી વન. કલ્પ. ત્રીજો ક્વેશ્ચન છે, કલ્પભાઈ અમારો સવાલ તો એક જ છે કે નડિયાદ ક્યારે આવો છો? જીજે સેવન નાઇટ આઉટ કેફે. મારું પેલું શું કહેવાય, મારું બસ ચાલે તો હું ત્યાં કેફે પર જ રહું 365 દિવસ, એટલી ગમે છે મને એ જગ્યા. બટ યસ, જલ્દીથી જાઉં જેવો કંઈક ટાઈમ મળે, યા તો કંઈક તમે ઇવેન્ટ રાખો તો આપણે ચોક્કસ મળીએ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તમારું એક્ટિવા પાછું આવ્યું લોકડાઉનમાં પોલીસવાળા લઈ ગયેલા? એ હા ભાઈ, આવી ગયું. 1500-2000 રૂપિયા ભરવા પડ્યા હતા એમાં, મેમો જે ફાટ્યો હતો એના, બટ આવી ગયું છે. યોર વોટ્સએપ પ્રોફાઇલ સ્ક્રીન પર દેખાતી હશે. સર, તમારું લોકડાઉનનું રેગ્યુલર રૂટીન શું હતું? ખાવાનું પીવાનું ઊંઘવાનું વેબ સિરીઝ જોવાની, ખાવાનું પીવાનું ઊંઘવાનું વેબ સિરીઝ જોવાની. હા યસ, એ વખતે ટિકટોક ચાલુ હતું તો ટિકટોક વિડીયોઝ પણ બનાવતો હતો, બસ આનાથી વધારે બીજું કંઈ જ નહોતું. અને એકાદ વખત બહાર નીકળ્યો તો એક્ટિવા જમવા થઈ ગયું હતું. તમને અમારા ફંક્શનમાં બોલાવવા હોય કે પછી બર્થડે હોય એટસેટ્રા, કોન્ટેક્ટ નંબર આપો. એન્ટરટેનમેન્ટ બિઝનેસ માટે તમારી સાથે વાત કરવી છે. મારા ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલની અંદર એક ફોન નંબર આપેલો છે જેના પર તમે કોઈ પણ બિઝનેસ રિલેટેડ ક્વેરી હોય તો કોલ કરી શકો છો. તો મારો ઇન્સ્ટા આઈડી સ્ક્રીન પર દેખાતું હશે, ત્યાં જઈને તમે બાયોમાંથી એ નંબર લઈ શકો છો. થેન્ક યુ. તમારા પર દુઃખ આવે ત્યારે તમે તેને કેવી રીતે હેન્ડલ કરો છો? મારી ફાટી જાય છે, લિટરલી ફાટી જાય છે, અને એવું મને બી નથી ખબર. હું ટ્રાય કરું કે મારું મન ક્યાંક બીજી વાતમાં વળે, બાકી આનો એકદમ તોડ કહી શકાય ને એવું તો મારી પાસે પણ નથી. થિયેટર વિશે કંઈક કહો. થિયેટર ભાઈ બાપ વસ્તુ છે, ગજબ. તમે થિયેટર કરતા હોય ને તો તમને એવું ફીલ થાય કે તમે એક અલગ જ દુનિયામાં જીવી રહ્યા છો એમ. લાઈક આ નોર્મલ લાઈફ અને થિયેટરની લાઈફ બંને અલગ દુનિયા છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, જો તમે એક્ટર હોય કે એક્ટર બનવા માંગતા હોય તો થિયેટર જરૂરથી ચાલુ કરજો. બરોડા અને વડોદરા કિતના દૂર હૈ? જીતના મુંબઈ ઓર બોમ્બે હૈ ઉતના. કેમ ખોવાઈ ગયા માર્કેટમાંથી? ભાઈ, હું માર્કેટમાંથી ખોવાઈ ગયો હોત તો હું તમને ક્વેશ્ચન પૂછવા માટે ના મળ્યો હોત. એટલે હું તો શું જ માર્કેટમાં હોવા. ફેવરેટ મૂવી કયું છે કલ્પનું અને પરપોટાનું? શી પરપોટાનું તો એવું કોઈ મૂવી નથી, પરપોટો એક કેરેક્ટર છે. અને કલ્પનું ફેવરેટ મૂવી એક છે, ઓવ કરીને, AWE, જેનું સાઉથ ઇન્ડિયન મૂવી છે કાજલ અગ્રવાલનું, જેનો હિન્દી ડબ છે અંતર્યુદ્ધ. અત્યાર સુધી મને સૌથી આમ બધી જ રીતે ગમી હોય ને તો એક એ મૂવી છે. બાકી અમુક મૂવીઝ છે, ડોન 2 છે, જબ તક જાન છે, એવા ઘણા બધા મૂવીઝ છે, પણ આ અંતર્યુદ્ધ મૂવી મને પર્સનલી બહુ જ ગમે છે. તમારું ફેવરેટ કાર્ટૂન? મારું ફેવરેટ કાર્ટૂન છે ફિનિયસ એન્ડ ફોબ, કિડ વર્સિસ કેટ. આ બંને મને બહુ જ ગમે છે, એટલે હું કંઈ એવું રેગ્યુલર નથી જોતો, પહેલાં જોતો હતો, પણ અત્યારે બી આ બે કાર્ટૂન હું જોવાનું ચૂઝ કરીશ જો મને જોવા મળે તો. ભાઈ, તમે કરિયરની શરૂઆત ક્યાંથી કરી? 2014 થિયેટરથી કરી, અને આખું મારા કરિયરની શરૂઆત બી નહીં, મારા જન્મથી હું પરપોટો બન્યો ત્યાં સુધીની આખી જર્ની શું છે એના ઉપર એક વિડીયો આવી રહ્યો છે ટૂંક જ સમયમાં. અત્યારે એડિટિંગ ચાલુ છે તો એ વિડીયોમાં ઘણા બધા સવાલોના જવાબ તમને મળી જશે. આ સવાલ પરપોટા માટે કે તમે યુટ્યુબ પર વિડીયોઝ કેમ નથી મૂકતા? હું મેલું છું, હું ઓછા મૂકું છું, પણ મૂકું છું, પણ તમે જોતા નહીં એટલે તમે ચેક કરો, કારણ કે જૂના વિડીયોમાં તો 10-10 લાખ વ્યૂ અડી જશે, આ નવા વિડીયોઝમાં 1 લાખ ઉપર નહીં જતા. એટલે તમે જુઓ, એટલે તમે જોતા બી નથી ને અમારા વ્યૂ બી નથી વધતા, અને અમને વ્યૂ નથી વધતા એટલે મોટિવેશન નથી મળતું. અમને એવું થાય કે લોકો નહીં ગમતું હોય તો તમે જુઓ, છેલ્લે એક મારીવાળો વિડીયો આવ્યો છે ગુજરાતી, મારી પરપોટો મારી, તો એ વિડીયો જોઈએ. તમે એક્ટિંગમાં ક્યારથી સક્સેસ થયા? 2018થી સક્સેસ થયો, પણ હું એવું માનું છું કે તમે તમારા સપનાને પૂરું કરવા માટેની જ્યારથી શરૂઆત કરો ને ત્યાં જ તમે સક્સેસ થઈ ગયા. કારણ કે ઘણા ઓછા લોકો છે કે જે પોતાનું સપનું પકડી રાખે છે અને એ દિશામાં આગળ વધે છે. બાકી મોટાભાગના લોકો
જવાબદારીના નીચે દબાઈ જતા હોય છે અને પોતાનું જે ડ્રીમ હોય એને જવા દેતા હોય છે. તો હું આમ તો 2014 સક્સેસ થઈ ગયો. તમે ફોલોઅર્સ કેવી રીતે વધાર્યા મહેનત કરી? તમારી ઉંમર કેટલી છે અને કેટલા મેરેજ કરે? મારી ઉંમર છે 25 વર્ષ અને મેં એક પણ મેરેજ નથી કરી. સપનામાં કરાય છે બધા હિરોઈનો જોડે નાનપણમાં, પણ આમ નથી કર્યા. તમે કોઈ છોકરી ધ્યાનમાં કહેજો. પણ વોટ યુ એમ્ડ અબાઉટ યોર ફ્યુચર ટુ બી એ એક્ટર ઓર કોમેડિયન? એક્ટર ઓબ્વિયસલી. ઇટ વોઝ ઓલવેઝ માય ડ્રીમ ટુ બીકમ એન એક્ટર, બટ કોમેડીમાં હું ફેમસ થઈ ગયો અને લોકોને અત્યારે એવું ગમે છે કે હું કોમેડી જ કરું. બટ ઇન ફ્યુચર હું આઈ હોપ કે અલગ અલગ રોલ કરી શકું અને તમારા બધાની સામે અલગ અલગ એક્ટિંગના જે શેડ્સ છે મારી અંદર એ બતાવી શકું. સો લેટ્સ સી, તમારા અત્યાર સુધીના પ્લેમાં ફેવરેટ પ્લે અને ફેવરેટ કેરેક્ટર કયું છે? મેં અત્યાર સુધી ઘણા ઓછા પ્લે કરેલા છે અને મારું ફેવરેટ પ્લે છે જેનું નામ છે પ્રશ્નાર્થ, જેમાં મેં સલીમનું કેરેક્ટર કર્યું હતું. એ મારું ફેવરેટ છે કારણ કે એમાં મેં સૌથી વધારે મારે એમાં મહેનત કરવી પડી હતી અને હું પોતે એવું સેટિસ્ફાઈડ જોઈ કર્યા પછી એ જે મારું કેરેક્ટર હતું. તો સલીમ મારું ફેવરેટ કેરેક્ટર છે. કલ્પભાઈ, આપે કોઈ એક્ટરનો કોર્સ કરેલો છે કે? મને પણ આવો ખૂબ શોખ છે ભાઈ. હા, મેં બીએ વિથ ડ્રામા કરેલું છે. મેં પૂરું નથી કર્યું, બટ તમે જો ઇનકેસ જોઈન કરો તો જરૂરથી પૂરું કરજો. અમદાવાદની અંદર 3 કોલેજ છે કે જેમાં કોર્સ ચાલી રહ્યો છે. વોટ ડુ યુ ડુ અપાર્ટ ફ્રોમ વિડીયો મેકિંગ? સ્પેન્ડ ટાઈમ ફોર બિલ્ડિંગ કરિયર? આ બધું 2-3 વર્ષ માટે જોઈ, ધેન યુ આર રોંગ. આ બધું એવું નથી હોતું 2-3 વર્ષ માટે હોય. એક્ટિંગને છે ને લોકો શોખ તરીકે લઈ રહ્યા છે. એક્ટિંગ એક પ્રોફેશન છે, જેમ કે બોલિવૂડના ઘણા બધા મોટા સિતારા કે આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં મલ્હારભાઈ છે, પ્રતિકભાઈ છે, સો ધે આર ફૂલ ટાઈમ એક્ટર. એ લોકો એક્ટિંગ જ કરે છે અને એનાથી જ પોતાનું જે ગુજરાન છે એ ચલાવે છે. તો 2-3 વર્ષ માટે નથી હોતું. જો તમે પેલું જે ટિપિકલ ટિકટોકર્સ હોય છે કે જે ક્રિંજ કન્ટેન્ટ બનાવે છે, એમના માટે મે બી હોઈ શકે 2-3 વર્ષ માટે. બાકી હું મારી જાતને કલાકાર માનું છું અને હું આને મારું પ્રોફેશન માનું છું, તો મારા માટે 2-3 વર્ષ માટે નથી. આના પર હું મારી આખી લાઈફ આખી ચલાવી લઈશ. થેન્ક યુ. તમારી મનગમતી વાનગી કઈ છે? પંજાબી. સ્વીગીમાં ઓર્ડર કરીને ખાઈને આવું પાછો. ખાઈ લીધું. તમે છે ને આમ કોમેડી વિડીયો સિવાય અમે એક ભયાનક વિડીયો બનાવો ને ડેન્જર હોય એવો કોઈએ ક્વેશ્ચન કર્યો છે. તો મેં 2 વિડીયો બનાવ્યા. એક તો મારી પરપોટો મારી આ જ ચેનલની અંદર છે અને બીજો હું અહીંયા ઉપર લિંક આવી જશે. એ વિડીયોનું નામ છે ઓકે ગેંગ્સ ઓફ ગોટાલા, એવું નામ છે, જેમાં મેં રાકાવૈયા નામનું કેરેક્ટર કર્યું છે. તો એ તમે જોઈ આવજો. તમને વેક્સિનના ડોઝની બદલે પોલિયો આપે તો મારી વાટ લાગી જાય, પછી એ લોકોની વાટ લાગી જાય, પછી પતી જાય મેટર. What's biggest challenge you have faced in your earlier days? Nepotism થોડું ઘણું મેં ફેસ કર્યું છે અને કેવું હોય કે તમારું કોઈ નામ નથી બન્યું હજી એટલું મોટું, પણ તમારી જો એ કળા છે તો એની કોઈ વેલ્યુ નથી હોતી જેટલી જોઈએ એટલી. એવું નથી કહેતો કે બધા જ લોકો ખરાબ છે, પણ મોટા ભાગના લોકો એવા છે કે જે લોકો ટેલેન્ટની કદર નથી કરતા. તો મારે મારું નામ એસ્ટાબ્લિશ કરવા માટે બહુ સ્ટ્રગલ અને ચેલેન્જ ફેસ કરવી પડી છે. એ કોરોનામાં ઓનલાઈન સ્ટડી સાથે પ્રોડક્ટિવ બીજું શું કરી શકાય? બાય ધ વે હું MSc કરું છું. કોરોનામાં જો તમે ઘરે બેસીને ભણતા હોય તો ભણવા સિવાયનો ઘણો બધો ટાઈમ જે એમને એમ તમે પાસ કરી દેતા હશો, તો એમાં તમારે છે ને તમારી સ્કિલ ફાઇન્ડ આઉટ કરાય કે તમારામાં એવી ડિફરન્ટ સ્કિલ શું છે, જેમ કે ગાવું છે કે લખવું છે કે દોરવું છે કે ભરત ગૂંથણ કરવું છે કે એક્ટિંગ કરવી છે. તો ફાઇન્ડ આઉટ ધ સ્કિલ કે તમારી અંદર શું એવું યુનિક છે અને પછી એના ઉપર કામ કરાય. પરપોટો કેટલા વર્ષનો થયો? મીન્સ આ કેરેક્ટર તમારો કેટલા વર્ષોનો છે? 3 વર્ષ. 2018ના મિડ કે એન્ડિંગમાં આ બધું સ્ટાર્ટ થયું હતું. પરપોટો માર્કેટમાં આવ્યો હતો. તો ગણી લો તમે કેવી રીતે સ્ટાર્ટ કર્યું હતું. કોઈ કિસ્સો? કિસ્સામાં કંઈ નથી. બબલભાઈ જે છે વિડીયોમાં નિશાંતભાઈ, એમણે મને કીધું કે હેટના કરતા વિડીયો બનાવી, મેં ઘડો બનાવી, બસ આવી રીતે ચાલુ કર્યું હતું. કોઈ ભારે કોઈ સ્ટોરી નથી એની પાછળ. શું તમે ચાય લવર છો? હેડા ચાય ડેટ ઉપર જઈએ. ઓવર. આર યુ ફ્રોમ વિચ ફિલ્ડ? કોમર્સ, સાયન્સ ઓર આર્ટ્સ? આર્ટ્સ. તમારા મેરેજ થઈ ગયા એન્ડ થયા હોય તો આવો બરોડા? અના મારા મેરેજ નથી થયા તો હવે હું ના આવી શકું ને બરોડા, મેરેજ નથી થયા તો. હા, હું તો હમણાં જ આવીને છે ગોત્રી હોસ્પિટલ. ઓવર.
તમારી અને બબલની દોસ્તી કેવી રીતે થઈ? હું પહેલા બહાર રહેતો હતો, બહાર એટલે ગુજરાતમાં ગાંધીનગરની બહાર બીજા કોઈ સિટીમાં, ત્યાંથી હું ગાંધીનગર શિફ્ટ થયો જ્યાં બબલ પણ રહેતા હતા. તો એક કેવું છે, અમારે ચબૂતરો છે અમારા સેક્ટરમાં, તો ત્યાં હું સાયકલ લઈને ફરતો હતો. ત્યાં બબલભાઈ આવ્યા અને મને પૂછ્યું કે ભાઈ બન નવો રહેવા આવ્યો? મેં કીધું હા. તો કે હા કાલે આવી જજો 6 વાગે, કે અહીંયા સાયકલ ચલાવીશું. મેં કીધું ઓકે. ત્રીજા ધોરણમાં હતા અમે, તે હજી સુધી છીએ. તમને એક્ટિંગ કરવાનું ક્યારે લાગ્યું? મને એક્ટિંગ કરવાનું 2011 કે 2012માં એવું ફીલ થયું કે મારે એક્ટિંગ કરવી જોઈએ, અને પછી બધું ચાલુ કર્યું. અવશ્ય જ કોક મળ્યું. સો ક્વેશ્ચન પતી ગયા છે, અને જો તમે અત્યારે અહીંયા સુધી વિડીયો જોયો તો તમારો ખૂબ ખૂબ આભાર. અને જેમ મેં ચાલુ વિડીયોમાં કીધું કે હું જન્મ્યો ત્યારથી પરપોટો બન્યો ત્યાં સુધીની આખી જે જર્ની છે એ શું છે, એના માટે એક સ્પેશિયલ વિડીયો આવી રહ્યો છે આ ચેનલ ઉપર જ. તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો, જેથી નવા વિડીયોની અપડેટ્સ, બીજી કોઈ નાની મોટી મોટી નાની નાની કંઈ બી માહિતી મળી રહે ઇન્સ્ટાગ્રામમાંથી. તો અહીંયા યુઝર નેમ મારું સ્ક્રીન પર દેખાતું હશે, IAM KALP_, તો ત્યાં મને ફોલો કરી દો. તો મળીએ પછી નવા ક્વેશ્ચન્સ સાથે, નવા વિડીયોઝ સાથે. ત્યાં સુધી ટેક કેર, બાય, જય જય ગરવી ગુજરાત.